माता जी मित्रों, रूबी किचन किंग में आपका स्वागत है। तो आज આપણે બનાવીશું કારેલાનું શાક। તો તેના માટે આપણે સામગ્રીમાં કારેલા લઈશું, જે મેં 2-3 પાણીથી ધોઈ રાખી દીધા છે, મીઠાવાળા પાણીમાં ધોયા હતા। ડુંગળી, ટામેટું, આદુ, લસણ, મરચાં અને જીરાની પેસ્ટ, હિંગ, ગરમ મસાલો, બીજા બેસિક મસાલા, મીઠું। તો આપણે હવે શાક બનાવવાનું શરૂ કરીએ। તો આપણે ગેસ ઉપર કઢાઈ મૂકી દીધી છે, તેની અંદર 3-4 ચમચા તેલ નાખી દીધું છે। તેલ ગરમ થઈ ગયું છે તો પહેલા આપણે રાઈ નાખીશું। રાઈ થઈ ગઈ છે તો તેમાં હિંગ નાખીશું। ડુંગળી લઈશું, ડુંગળીને બરોબર સાતળીશું। હવે તેને આદુ, મરચાં, લસણ પેસ્ટ નાખીશું। તેને પણ થોડીક વાર સાતળવા દઈશું। આ શાક ઘણા લોકો નથી ખાતા હોતા કારણ કે કડવું લાગે છે, પણ આ શાક જરાય કડવું નહીં થાય કારણ કે મેં 2-3 કલાક માટે મીઠાના પાણીમાં પલાળી દીધા હતા કારેલા, એટલે કારેલાને બધી કડવાશ પાણી સાથે જતી રહેશે, એટલે આ કારેલાનું શાક એકદમ સરસ થશે। હવે ટામેટું નાખીશું। તેને પણ થોડીક વાર થવા દઈશું। સ્વાદ અનુસાર મીઠું નાખીશું। મીઠું નાખવાથી ડુંગળી અને ટામેટા જલ્દી કરી જાય છે। હવે આપણા ટામેટા એકદમ નરમ થઈ ગયા છે, તો આપણે હવે એમાં મસાલા કરશું। અડધી ચમચી
નાની અડધી ચમચી હળદર, 2 નાની ચમચી મરચું, કારણ કે આપણે લીલા મરચાં પણ લીધા છે, 2 નાની ચમચી ધાણા જીરું, મસાલો બરોબર તેલમાં ચડવા દેવાનો. જોઈ શકો છો મિત્રો, મસાલો તેલમાં કેટલો સરસ દેખાય છે. તો હવે તેમાં આપણે કારેલા નાખી દઈશું, જે મેં સાલ સાથે જ લીધા છે, તો પણ કડવું નહીં થાય શાક. તમે એકવાર ચોક્કસ ઘરે બનાવો. આ ચોમાસાની અંદર કારેલાનું શાક શરીર માટે બહુ જ સારું કહેવાય છે ને. કારેલાનું શાક ઊની ઊની રોટલી ખાવાની બહુ મજા આવે. તો આપણે થોડીક વાર કારેલાને તેલમાં થવા દઈશું. કારેલા થોડા તેલમાં તતળાઈ ગયા છે. હવે આપણે તેને ઢાંકીને 10 મિનિટ માટે થવા દઈશું. તો મિત્રો શાક આપણું 10 મિનિટ થઈ ગઈ છે. હવે તેમાં થોડો ગરમ મસાલો નાખીશું. જોવો છો કેટલું સરસ બન્યું છે શાક. જોતા જ ખાવાનું મન થઈ જાય ને. મેં વચ્ચે વચ્ચે 2-3 વખત હલાવ્યું હતું. તો મિત્રો આપણું શાક સર્વ કરવા માટે તૈયાર છે. તો આપણે સર્વ કરીશું. તો મિત્રો આપણું શાક તૈયાર છે. તેને આપણે સેવથી ગાર્નિશ કરીશું. તો મિત્રો તૈયાર છે આપણું ગરમા ગરમ કારેલાનું શાક અને ઊની ઊની રોટલી. તમે પણ ઘરે ચોક્કસથી બનાવો આ કારેલાનું શાક. એકદમ ટેસ્ટી અને જરા પણ કડવું નથી લાગતું. તો મિત્રો આ મારી રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.